फ्रेंड्स, जीपीएससी ई-पाठशाला यूट्यूब चैनल पर आप सबનું સ્વાગત છે। પ્રીવિયસ વિડિયોમાં આપણે હડપ્પા સભ્યતાનો ઉદ્ભવ અને વિકાસ તેમજ ભારતીય ઉપમહાદ્વીપમાં હડપ્પા સભ્યતાના મુખ્ય સ્થળો ક્યાં આવેલા છે એના વિશે ચર્ચા કરી। આજે આપણે હડપ્પીય સભ્યતાની વિવિધ લાક્ષણિકતાઓમાંની સૌથી મહત્વની લાક્ષણિકતા નગર આયોજન વિશે ચર્ચા કરીશું। ત્યારબાદ હડપ્પીય સભ્યતાના જુદા જુદા સ્થળોએથી મળી આવેલા મુખ્ય અવશેષો કયા કયા છે એની ચર્ચા કરીશું। સૌથી પહેલા આપણે હડપ્પા સભ્યતાના નગર આયોજન વિશે જોઈશું। હડપ્પા સભ્યતાની સૌથી વિશિષ્ટ લાક્ષણિકતા જે છે એનું નગર આયોજન છે। હડપ્પા સભ્યતાના જુદા જુદા સ્થળે એક જ પ્રકારનું નગર આયોજન જોવા મળે છે, એટલે કે ત્યાંના જે મકાનોનો ઢાંચો હતો, મકાનો જે ઈંટોમાંથી બનેલા હતા તે ઈંટોની બનાવટ, એમના જે રસ્તાઓ હતા એ એક જ પ્રકારના જોવા મળે છે। હવે આ જે તમામ નગરો છે એને બે ભાગમાં વિભાજિત આપણે કરી શકીએ છીએ। પશ્ચિમ ભાગમાં કિલ્લો આવેલો હતો। આ કિલ્લો જે છે એની આજુબાજુ એના રક્ષણ માટે કિલ્લેબંધી કરવામાં આવેલી હતી। આ કિલ્લામાં ત્યાંના શાસનકર્તા એટલે કે રાજાઓ રહેતા હશે એવું માનવામાં આવે છે। ત્યાર પછી આ કિલ્લામાં અનાજ રાખવાના કોઠાર પણ મળી આવ્યા છે। આ પરથી આપણે કહી શકીએ કે એ સમયના જે રાજાઓ હતા, જે શાસનકર્તાઓ હતા, એ સામાન્ય નાગરિકો પાસે ટેક્સ એટલે કે કર સ્વરૂપે અનાજ ઉઘરાવતા હશે એવું કહી શકાય છે। તો જ આટલા મોટા પ્રમાણમાં અનાજ રાખવાનો કોઠારો ત્યાંથી મળી આવે। નગરનો જે પૂર્વ ભાગ છે એને નીચલું નગર અથવા તો લોઅર ટાઉન કહેવામાં આવે છે। ત્યાં સામાન્ય માણસો રહેતા હતા। હડપ્પા સભ્યતાના તમામ નગરો આ રીતે બે જ ભાગમાં વિભાજિત થયેલા। પણ ફ્રેન્ડ્સ, આમાં એક અપવાદ છે, એટલે કે એક્સેપ્શન છે। ગુજરાતમાં આવેલું જે ધોરાવીરા છે આ નગર 3 ભાગમાં વહેંચાયેલું હતું। સૌથી પહેલો ભાગ હતો એ કિલ્લો એટલે કે રાજાના રહેવા માટે। ત્યાર પછી એક ઉપલું નગર હતું અપર ટાઉન જેને કહેવામાં આવે છે, એ જે પણ અધિકારીઓ હતા એમને રહેવા માટે હતું। અને ત્યાર પછી જે નીચલું નગર કે જે સામાન્ય લોકો માટે હતું। હડપ્પા સભ્યતાના મકાનોની વિશેષતા જોઈએ તો હડપ્પા સભ્યતાના મોટા ભાગના મકાનો એ પાકી ઈંટોના બનેલા હતા। હડપ્પા સભ્યતાની સમકાલીન સભ્યતા જે હતી ઇજિપ્તની મિશ્ર સભ્યતા, ત્યાં કાચી ઈંટોનો જ ઉપયોગ થતો હતો। અને જે બીજી સમકાલીન સભ્યતા મેસોપોટેમિયા છે ત્યાં પાકી ઈંટોનો ઉપયોગ થતો હતો, પરંતુ હડપ્પા જેટલા મોટા ભાગમાં નહીં। એટલે કે હડપ્પા સભ્યતામાં તો સામાન્ય લોકોના ઘરો પણ પકવેલી ઈંટોના જ બનેલા હતા। આ જે મકાનો હતા એ મકાનોના આકારમાં તફાવત હતો। કેટલાક મકાનો 3-4 ઓરડાના બનેલા હતા અને કેટલાક મકાનો 1 માળના હતા તો કેટલાક મકાનો 2 માળના હતા। એટલે આપણે એવું કહી શકીએ કે જે ધનવાન લોકો છે એ મોટા ઘરમાં રહેતા હશે અને જે સામાન્ય લોકો છે એ નાના ઘરમાં રહેતા હશે। હડપ્પા સભ્યતાના મકાનોની એક બીજી વિશેષતા હતી કે એના જે દરવાજા છે એ મુખ્ય માર્ગો પર ખુલવાને બદલે અંદર શેરીમાં ખુલે તેવા રહેતા હતા, જેને કારણે ધૂળ છે એ ઘરમાં પ્રવેશ કરે નહીં। હડપ્પા સભ્યતાના રસ્તાઓ એકબીજાને કાટખૂણે એટલે કે 90 ડિગ્રીએ કાપે એ રીતે વિશિષ્ટ પ્રકારે બનાવવામાં આવેલા હતા। આ બનાવવાનું કારણ જોઈએ, આનું કારણ એ છે કે જો રસ્તાઓ 90 ડિગ્રીએ કાપેલા હોય અને એની આજુબાજુ જો મકાનો બનાવવામાં આવે તો જે આખો એરિયા છે એનો તમે મેક્સિમમ યુઝ કરી શકો, નાના એરિયામાં વધુ મકાનો બનાવી શકો। તો ફ્રેન્ડ્સ, આ પરથી આપણને હડપ્પીય સભ્યતાના લોકોની બુદ્ધિમત્તાનો પણ ખ્યાલ આવે છે। પૂર્વ અને પશ્ચિમ શહેરને જુદો પાડતો જે મુખ્ય રાજમાર્ગ છે એ 40 ફૂટ જેટલો પહોળો હતો, કારણ કે તે સમયે આજના જેવી ટ્રાન્સપોર્ટેશન સુવિધા તો હતી નહીં। બળદગાડા મોટે ભાગે રસ્તા પરથી જતા હશે એટલે આટલો મોટો પહોળો રસ્તો એમને રાખેલો હતો। નગરમાં રસ્તાની બંને બાજુએ ચોક્કસ અંતરથી આપણને ખાડા મળી આવ્યા છે। આના પરથી આપણે એવો અંદાજો લગાવી શકીએ કે આ ખાડાઓમાં રાત્રિ પ્રકાશ માટેના થાંભલાઓ જે છે તે હોવા જોઈએ। ત્યાર પછી ગટર યોજનાની વાત કરીશું। તો ફ્રેન્ડ્સ, હડપ્પા સભ્યતાની જે લાક્ષણિકતા છે એમાં સૌથી મહત્વની લાક્ષણિકતા છે એનું નગર આયોજન, અને નગર આયોજનમાં સૌથી મહત્વની લાક્ષણિકતા છે એની ગટર યોજના। ત્યાંના મકાનોમાં રહેલ બાથરૂમનું ગંદુ પાણી બહાર આવેલ મોરીમાં એકઠું થતું, ત્યાર પછી એ નાની ગટર લાઈન દ્વારા મેનહોલ સુધી પહોંચતું, ત્યારબાદ ફરીથી એ ગટરને માર્ગે શહેરની બહાર જાય એવી આધુનિક ગટર વ્યવસ્થા અહીં જોવા મળે છે। આ મેનહોલને સાફ કરવાની વ્યવસ્થા પણ હતી, તેમજ જે ગટર છે એના પર પથ્થરના ઢાંકણા રાખવામાં આવતા હતા, જેથી ગંદા પાણીના લીકેજને કારણે જીવાણુઓ ફેલાય નહીં અને જીવાણુઓને લીધે થતો રોગચાળો અટકાવી શકાય। આના પરથી હડપ્પા સભ્યતાના લોકો સાફ સફાઈ અને હેલ્થ પ્રત્યે કેટલા જાગૃત હતા તેનો આપણને ખ્યાલ આવે છે। આવી જે ગટર યોજના છે એ ભૂમધ્ય સમુદ્ર એટલે કે મેડિટેરેનિયન સી છે એમાં આવેલ ક્રીટ ટાપુ સિવાય આપણને બીજે ક્યાં જોવા મળતી નથી। ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે હડપ્પા સભ્યતાનું જે નગર આયોજન છે એના વિશે તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે। હવે આપણે જોઈશું હડપ્પીય સભ્યતાના જુદા જુદા સ્થળોએથી આપણને કયા કયા મહત્વપૂર્ણ અવશેષો પ્રાપ્ત થયા છે। સૌથી પહેલા વાત કરીશું મોહેંજો-દડોની। મોહેંજો-દડોમાંથી એક વિશાળ સ્નાનાગાર આપણને મળી આવ્યું છે,
જે આધુનિક સ્નાનાગારને મળતું આવે છે. આ ઇમેજમાં ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો, આ સ્નાનાગાર છે. આ સ્નાનાગારની ચારે બાજુએ ઓરડાઓ રાખવામાં આવેલા છે. ફ્રેન્ડ્સ અહીં તમે જોઈ શકો છો કે જે સ્નાન કર્યા પછી કપડાં બદલવા માટે બનાવ્યા હોવાનું માનવામાં આવે છે. આ સ્નાનાગારની ઉત્તર દક્ષિણ દિશામાંથી સ્નાનાગારમાં ઉતરી શકાય તે માટેના પગથિયા આપેલા છે. આ સ્નાનાગારના તળિયે બિટ્યુમિન કોલસાનો પ્લાસ્ટર કરવામાં આવ્યો છે, જેથી પાણી જમીનમાં શોષાઈ ન જાય. શુદ્ધ પાણી માટે કૂવાની સગવડ અને ગંદા પાણીના નિકાલ માટેની વ્યવસ્થા પણ અહીં જોવા મળે છે. આ વિશાળ સ્નાનાગાર એ ધાર્મિક ક્રિયા માટે કરવામાં આવતા સ્નાનનો નિર્દેશ કરે છે. એટલે આજે ભારતમાં આપણને ખબર છે કે પવિત્ર સ્નાનનું કેટલું મહત્વ છે. એ લક્ષણ હડપ્પીય સભ્યતામાં પણ જોવા મળે છે. આ સ્નાનાગારના પશ્ચિમ ભાગમાં અનાજનો કોઠાર આવેલો છે. ત્યારબાદ મોહેન્જોદડોમાંથી મળી આવેલું બીજું મહત્વપૂર્ણ અવશેષ છે એના સ્નાનાગાર પાસેથી મળી આવેલું પુરોહિતનું પૂતળું. ફ્રેન્ડ્સ, આ પૂતળાને તમે થોડું ઓબ્ઝર્વ કરો, પછી આપણે એના વિશે જોઈશું. ફ્રેન્ડ્સ, આ પૂતળાને તમે બરાબર ઓબ્ઝર્વ કર્યું હશે તો તમે કહી શકશો કે આ પૂતળું જે છે એ કમરના ભાગ સુધીનું એટલે કે અડધું જ છે. આ પૂતળા જે છે એને તમે દાઢી જોવા મળે છે, અહીં તમે જોઈ શકો છો, પણ આ પૂતળાને મૂછો નથી, મૂછો જોવા મળતી નથી. એનું નાક જે છે એ ચપટું છે. આ પૂતળાની આંખો જોશો તો એ અર્ધ ખુલ્લી છે, એટલે કે ધ્યાનમગ્ન મુદ્રામાં બેઠેલા પુરોહિત જેવી આ મૂર્તિ લાગે છે. આ પુરોહિતે ડાબા ખભે સુતરાઉ કાપડનું ડિઝાઇન કરેલું વસ્ત્ર ધારણ કરેલું છે. આ જે પૂતળું છે એ સ્ટીએટાઇટ એટલે કે સેલખાડીમાંથી બનાવવામાં આવેલું છે. નેક્સ્ટ જોઈશું નૃત્યાંગનાની સુપ્રસિદ્ધ મૂર્તિ. આ જે મૂર્તિ છે એના હાથ પર અનેક બંગડીઓ જોવા મળે છે અને હડપ્પીય સભ્યતાનું આ સૌથી શ્રેષ્ઠ શિલ્પ ગણાય છે. કારણ કે આ મૂર્તિ અથવા શિલ્પ છે એ કાંસાની બનેલી છે. કાંસુ એ શેમાંથી બને છે? તાંબામાં આપણે ટીન એટલે કે કલાઈ ઉમેરીએ તો ત્યારે કાંસુ બને છે. એટલે કે હડપ્પીય સભ્યતાના લોકો એ જે તામ્ર યુગના લોકો કરતા વધારે એડવાન્સ હતા અને એનો પુરાવો આપણને આ શિલ્પ પરથી અથવા તો આ મૂર્તિ પરથી મળે છે. એટલે હડપ્પીય સભ્યતાનો શ્રેષ્ઠ શિલ્પ આ મૂર્તિ ગણાય છે. ત્યાર પછી જોઈશું હડપ્પામાંથી આપણને કયા વિશિષ્ટ અવશેષો મળી આવેલા છે. રાવી નદીના કિનારેથી આપણને 12 જેટલા અનાજના કોઠારો મળી આવેલા છે, જેને મહાન કોઠારો તરીકે ઓળખવામાં આવે છે. આ જે કોઠારો છે 6 ની 2 લાઈનમાં એટલે કે 2 રોમાં આવેલા છે. આ અનાજના કોઠારની દક્ષિણ દિશામાં આપણને ઈંટોના બનેલા ગોળાકાર પ્લેટફોર્મની હારમાળા જોવા મળે છે. એટલે કે અનાજ કાપ્યા પછી એના જે દાણા છૂટા પાડવા માટે જે જોડવાની ક્રિયા કરવામાં આવે છે એના માટે આ પ્લેટફોર્મ વપરાતા હશે એવું મનાય છે. અને હડપ્પા સભ્યતાનું મુખ્ય નગર હોવાને કારણે નદીના માર્ગે જે આજુબાજુના ક્ષેત્રોમાંથી કર સ્વરૂપે જે અનાજ આવતું હતું તે અહીં આવતું હશે એવું ઇતિહાસકારો માને છે. ત્યાર પછી મહિલાના ગર્ભમાંથી એક છોડ નીકળતો હોય તેવી મૂર્તિ હડપ્પામાંથી મળી આવેલી છે, જે માતૃદેવીની કે ધરતી માતાની હોવાનું માનવામાં આવે છે. કાલીબંગન કે જે રાજસ્થાનમાં આવેલું છે ત્યાંથી આપણને તાંબાના ઓજારો અને ખેડેલા ખેતરના અવશેષો પ્રાપ્ત થાય છે. કાલીબંગનમાં તાંબાનો વિપુલ પ્રમાણમાં જથ્થો ઉપલબ્ધ હતો અને આ કાલીબંગનમાંથી તાંબાની આજુબાજુના પ્રદેશોમાં નિકાસ થતી હતી. કાલીબંગનમાંથી કાચી ઈંટોના બનેલા અગ્નિકુંડ તેમજ પ્રતિકાત્મક દફન વિધિના અવશેષો જોવા મળે છે. પ્રતિકાત્મક દફન વિધિ શું છે તે હવે પછીના વિડીયોમાં આપણે જોઈશું. ત્યારબાદ કાલીબંગનમાંથી કાચ અને માટીના કાળા રંગની બંગડીઓ મળી આવી છે, એટલે જ કદાચ એનું નામ કાલીબંગન પડ્યું હશે. બનાવલી કે જે હરિયાણાના હિસાર જિલ્લામાં આવેલું છે ત્યાંથી આપણને સારી જાતના જવ અને માટીના હળના અવશેષો પ્રાપ્ત થયા છે. અને ચાન્હુદોરોમાંથી આપણને પથ્થરના મણકા બનાવવાની ફેક્ટરી પ્રાપ્ત થઈ છે. હવે ફ્રેન્ડ્સ જોઈશું ગુજરાતમાંથી હડપ્પીય સભ્યતાના કયા મહત્વપૂર્ણ અવશેષો આપણને પ્રાપ્ત થયા છે. સૌથી પહેલા વાત કરીશું રોજડી શ્રીનાથગઢ કે જ્યાંથી આપણને ચપટી થાળી અને ઊંચી ડોકવાળી બરણીના નમૂના પ્રાપ્ત થયા છે. સેલખડીના ઝીણા મણકા અને આકૃતિ ઉપસાવેલા કાર્નેલિયન મણકા પ્રાપ્ત થયા છે. 2 ચર્ટના ઘનાકાર તોલા અને 1 અકીકના તોલા એટલે કે જે વજન માપવાના બાટ છે એ આપણને અહીંયાથી પ્રાપ્ત થયા છે. બાણફલા અને માછલી પકડવાના ગલ તેમજ હાથીના અવશેષો અહીંથી પ્રાપ્ત થયા છે. નેક્સ્ટ જોઈશું ધોરાવીડા. ધોરાવીડામાંથી આપણને રેન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ એટલે કે વરસાદી પાણીના પ્રબંધનની પ્રણાલી મળી આવી છે. 10 અક્ષરોનું સાઇનબોર્ડ મળી આવ્યું છે, જે વિશ્વનું કદાચ સૌથી જૂનું સાઇનબોર્ડ માનવામાં આવે છે. અને ત્યારબાદ એક સ્ટેડિયમ પણ મળી આવેલું છે. ફ્રેન્ડ્સ, આ બધી વસ્તુ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કારણ કે સીધા ક્વેશ્ચન અહીંથી પૂછાઈ શકે છે. ત્યાર પછી જોઈશું લોથલ. લોથલ એક આંતરરાષ્ટ્રીય બંદર અને એક ઔદ્યોગિક નગર હતું. અહીંથી આપણને ધક્કો એટલે કે ડોકયાર્ડ મળી આવેલ છે, તેમજ જહાજ બનાવવાનો વાળો એટલે કે વર્કશોપ અને વાહન લાંગરવા માટેના લંગર મળી આવેલ છે. મણકા બનાવવાની અને તેને સારવાની ફેક્ટરી પણ લોથલમાંથી મળી આવેલ છે. ત્યારબાદ વાત કરીશું સુરકોટડાની. સુરકોટડામાંથી આપણને જે કિલ્લો મળેલો છે એ પીળી માટીનો બનેલો છે.
ત્યારબાદ દેસલપુર. અહીં નદીના કિનારે પથ્થરની દિવાલ એક અવરોધક આળસ તરીકે ઊભી કરવામાં આવેલી હતી કે જેથી પૂરના પાણી શહેરમાં પ્રવેશ કરી શકે નહીં. થેન્ક યુ ફ્રેન્ડ્સ. આજે અહીં અટકીશું. અત્યાર સુધી આપણે હડપ્પીય સભ્યતાનો ઉદ્ભવ અને વિકાસ, હડપ્પીય સભ્યતાના મહત્વપૂર્ણ સ્થળો અને આ સ્થળોમાંથી મળી આવેલ મહત્વપૂર્ણ અવશેષોની ચર્ચા કરી, તેમજ હડપ્પીય સભ્યતાની મુખ્ય લાક્ષણિકતા, એનું નગર આયોજન, એના વિશે ડિટેલમાં ચર્ચા કરી. નેક્સ્ટ વિડીયોમાં આપણે હડપ્પા સભ્યતાની અર્થવ્યવસ્થા અને શાસન પ્રણાલીની ચર્ચા કરીશું. આ વિડીયોની પીડીએફ તમે ડિસ્ક્રિપ્શનમાંથી ડાઉનલોડ કરી શકો છો. જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો એક લાઇક કરજો. તમારે કોઈ સૂચન આપવો હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જો તમે જીપીએસસી ઈ પાઠશાલા યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન પર ક્લિક કરી લેજો, જેથી તમને નેક્સ્ટ વિડીયો સૌથી પહેલા મળી રહે.